નમસ્કાર મિત્રો, એપ્લાઇડ સાયન્સ ફાઉન્ડેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આપણે નિહાળવાના છીએ કે Redmi K50 Pro એની રિલીઝ ડેટ કઈ છે, આગામી સમયમાં એ રિલીઝ થવાનો છે અને એના કી ફીચર્સ કયા કયા છે, કેમેરો કેટલાનો હોય છે, બધી જ માહિતી મિત્રો તમને વિડીયોમાં આપવાનો છું. મિત્રો હું તમને આ વિડીયો શરૂ કરતા પહેલાં એક વસ્તુ જણાવવા માંગીશ. મિત્રો, અમે એક ફંક્શન યોજવાના છીએ આગામી સમયમાં અમારા પ્રથમ 1000 સબસ્ક્રાઇબર્સ માટે. તો મિત્રો, જો તમે આ ફંક્શનનો લાભ લેવા માંગતા હોય અને આવી ટેકનિકલ માહિતી અને મોબાઈલની વિશે જાણવા માંગતા હોય તો મિત્રો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો કે જેનાથી તમે ફંક્શનનો લાભ લઈ શકો અને આવા વિડીયો નિહાળી શકો અને અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. વિડીયોને શરૂ કરીએ. મિત્રો, વિડીયોને શરૂ કરતાની સાથે હું તમને જણાવવા માંગુ છું રેડમી અને વનપ્લસ બંને કોમ્પિટિશનમાં કંપનીઓ ચાલી રહી છે. રેડમી કોઈ મોબાઈલ લોન્ચ કરે છે તો વનપ્લસ પણ લોન્ચ કરે છે. મિત્રો, આપણે વાત કરીએ રેડમી K50 વિશે, K50 Pro વિશે. તો મિત્રો, રેડમી K50 Pro ખૂબ જ સારો ફોન છે. જેવી રીતે તમે મારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને 360 વ્યૂ પણ મેં બતાવી દીધો છે. એની ડિસ્પ્લે છે 6.66 ઇંચ અને 90 હર્ટ્ઝની ફ્રીક્વન્સી સાથે. તો મિત્રો, તમને ડિસ્પ્લેમાં ટચ પણ સારું મળી શકે છે. એની ફિંગરપ્રિન્ટ છે ટચ ઓન સ્ક્રીન ફિંગરપ્રિન્ટ આવેલી છે. એટલા માટે મિત્રો ખૂબ જ સારો ફોન છે. આ વનપ્લસની સરખામણીમાં તો કોઈ ફોન ના આવી શકે, પણ મિત્રો જે બીજી જે કંપનીઓ છે એના સરખામણીમાં રેડમી K50 Pro બહુ ખૂબ જ સારો ફોન છે, જે આ મહિનામાં આવવાનો છે, રિલીઝ થવાનો છે ઇન્ડિયામાં અને બધા જ કન્ટ્રીમાં રિલીઝ થવાનો છે. મિત્રો, તમે ફોન લીધા પહેલાં મિત્રો બીજી વાત છે કે કેમેરાની વિશે જાણી લો ખૂબ જ જરૂરી છે. મિત્રો, કેમેરો એનો 64 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરો છે. પછી છે 13 મેગાપિક્સલનો અલ્ટ્રા લેન્સ પણ પ્રોવાઈડ કરે છે કે જેને તમને HD વિડીયોગ્રાફી કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. બીજું બે કેમેરા છે 8 મેગાપિક્સલ અને 2 મેગાપિક્સલ, જે તમને નોર્મલ ફોટોસ ખેંચવામાં પણ તમને ખૂબ જ મદદરૂપ થાય છે. મિત્રો, એના રિઝોલ્યુશનની વાત કરીએ, વિડીયો રિઝોલ્યુશન. મિત્રો, જો તમે યુટ્યુબર હોય, કોઈ પણ ગેમર હોય અને તમે કોઈ ફોટોસ લેવા માંગતા હોય, વિડીયોઝ લેવા માંગતા હોય તો એની રિઝોલ્યુશન ખૂબ જ સારું છે. 2160p એનું હાઈએસ્ટ રિઝોલ્યુશન છે. બાકી 1080p એટલા બધા તો આવતા જ હોય છે મિત્રો. એટલે મિત્રો, વિડીયો રિઝોલ્યુશન આનું ખૂબ જ સારું છે. કેમેરા ક્વોલિટી ઇઝ અવેસમ. હવે મિત્રો, કેમેરાની વાત પૂરી થઈ ગઈ. મિત્રો, હવે વાત કરીએ ફ્રન્ટ કેમેરાની. ફ્રન્ટ કેમેરા મિત્રો, જો તમે સેલ્ફી ખેંચવાના શોખીન હોય મિત્રો, તમે ક્યારે એબ્રોડ સ્ટડી કરતા હોય, એબ્રોડ ફરવા જાઓ, ગમે ત્યાં જાઓ મિત્રો, તો ત્યાં તમે સેલ્ફી ખેંચતા હોય છો. એટલે મિત્રો, આમાં 20 મેગાપિક્સલનો તમને પ્રોવાઈડ કરે છે કેમેરો, ફ્રન્ટ કેમેરો, જેનાથી તમે બ્યુટીફુલ સેલ્ફીસ ખેંચી શકો છો મિત્રો. તો હવે બીજી કેમેરાની વાત થઈ ગઈ. મિત્રો, વાત કરીએ બેટરીની. મિત્રો, બેટરીનો એક્સપિરિયન્સ તમારા માટે ખૂબ જ સરસ રહેવાનો છે. મિત્રો, બેટરી એની છે 4500 mAh. એટલે મિત્રો, આ ફોન ખૂબ જ સારો છે અને બેટરી માટે તમારા ટકાઉ પણ ફોન છે. એટલે હું તમને એ જરૂર જણાવીશ કે બેટરી પણ સારી છે, કેમેરો પણ સારો છે. હવે વાત કરીએ પ્રોસેસરની. મિત્રો, પ્રોસેસર એનું છે 730G ચિપસેટ. આ ખૂબ જ સારું પ્રોસેસર છે. ઇફ યુ આર અ ગેમર, ઇફ યુ આર અ યુટ્યુબર, દેન ઇટ ઇઝ ફોન ફોર યુ. સો હું એ વાત કરું છું કે જો તમે યુટ્યુબર હોય અથવા ગેમર હોય તો આ ફોન તમારા માટે બેસ્ટ રહેશે મિત્રો. અને આ ફોન આગામી સમયમાં જ આવી જવાનો છે. તમે આ વિડીયો મારો જોઈ રહ્યા ઓસ્ટ્રેલિયા, કેનેડા, US, ગમે ત્યાં જોઈ રહ્યા હોય, ઇન્ડિયા, તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરી દેજો કે જેનાથી આ બધાને વિડીયો પહોંચી શકે, કે જેનાથી એ લોકો પણ જાણી શકે કે K50 Proમાં કયા કયા ફીચર્સ આવે છે. અને અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. હવે પ્રોસેસરની વાત થઈ ગઈ મિત્રો, બેટરીની વાત થઈ ગઈ. હવે આપણે છે સાઉન્ડ ક્વોલિટી. વોટ ઇઝ સાઉન્ડ ક્વોલિટી? હવે રેડમીમાં ઘણી એવી અફવાઓ પણ જોવા મળે છે કે એનું સાઉન્ડ ફાટી જાય છે અમુક સમયે. પણ મિત્રો, જો તમે બહુ વધારે સાઉન્ડ વાપરો તો તમારું સાઉન્ડ ફાટી જ જતું હોય છે. એટલે મિત્રો, એનું સાઉન્ડ ક્વોલિટી ખૂબ જ સારી છે. સાઉન્ડ ક્વોલિટી એની સિસ્ટમ પણ ખૂબ જ સારી છે. હવે બીજી એન્ડ્રોઈડ સિસ્ટમ એની 10 છે, એન્ડ્રોઈડ 10, અને એનું વર્ઝન છે MIUI 11. તો એ ખૂબ જ સારું ગણાવી શકાય મિત્રો. હવે એ તો થઈ ગયું મિત્રો. હવે ફોનની મેં તમને લગભગ બધી જ માહિતી આપી દીધી છે. જો તમને એવું લાગતું હોય કે આ ફોનમાં કંઈ માહિતી ખૂટે છે તો મિત્રો કોમેન્ટમાં તમે ક્વેશ્ચન કરી શકો છો, હું તમને તરત જ જવાબ આપી દઈશ મિત્રો. હવે એના પછી આવે છે કે બોક્સ. જો તમે જ્યારે ફોન લ્યો ત્યારે બોક્સમાં કઈ કઈ વસ્તુ તમને જોવા મળે. હવે મિત્રો, વાત કરીએ કે તમને એડેપ્ટર જોવા મળશે. હું તમને અહીંયા એડેપ્ટર તો કઈ રીતનું હોય નહીં બતાવી શકું મિત્રો. બીજું તમને C કેબલ, ચાર્જર કેબલ જોવા મળશે અને ડોક્યુમેન્ટેશનના અમુક પેપર્સ જોવા મળશે, જે તમે જ્યારે બોક્સ લેશો ત્યારે તમને જોવા મળશે. મિત્રો, વાત કરીએ પ્રાઇસની, રેમ, રોમ અને પ્રાઇસ. હવે મિત્રો, આની એક્સપેક્ટેડ પ્રાઇસ જે છે એ રાખવામાં આવી છે $500. વી કન્વર્ટ ઇન્ટુ ઇન્ડિયન રૂપીઝ, દેન વી કેન ફાઇન્ડ 35,000. 35,000 તમને 35,000નો ફોન પડશે મિત્રો. ઇફ યુ આર ઇન ચાઇના, ઇફ યુ આર ઇન ઓસ્ટ્રેલિયા, ઇફ યુ આર ઇન USA, then your price in dollars. તો તમારો પ્રાઇસ જે છે તમારી ડોલર્સમાં છે, એટલે તમે તમારી કરન્સી પ્રમાણે કન્વર્ટ કરી શકો છો. એટલે ઇન્ડિયન કરન્સી પ્રમાણે 35,000નો આ પ્રાઇસ પડશે. જો તમે 6GB રેમ, 64GB ઇન્ટરનલ. સેકન્ડ પ્રાઇસ 8GB રેમ, 128GB ઇન્ટરનલ, એન્ડ દેન પ્રાઇસ ફોર યુ 40,000.
40,000 તમારી પ્રાઇસ પડશે મિત્રો. આ ખૂબ જ મોંઘા ફોન છે. મેં કાલના વિડીયોમાં વાત કરેલી MI10 વિશે. MI10 50,000નો હતો અને આ છે 40,000. બટ MI10 ઇઝ અ ગુડ ફોન દેન ધીસ ફોન. બટ જો તમારી પાસે કેપેસિટી ન હોય એટલા બધા ફોન લેવાની, જો તમે 35,000થી 40,000નો ફોન લેવા માંગતા હોય તો મિત્રો આ ફોન તમારા માટે બેસ્ટ રહેશે. તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે જેનાથી મારું નોલેજ બધાને પહોંચી શકે મિત્રો. એટલે K50 Pro ફોન તમારે જરૂર લેવો જોઈએ અને અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો કે જેનાથી તમે અમારા ફંક્શનનો લાભ લઈ શકો મિત્રો. તો હવે મને વિદાય આપો મિત્રો. આવતા વિડીયો સાથે આપણે ફરી મુલાકાત થશે.